સૂપનું નામ પડતા જ મોં મચકોડી અને પીવાની ના પાડતા દરેકને જોજો. લગ્ન પ્રસંગે તો જમણવારમાં મળતા અવનવા સૂપ ચોક્કસ પીસે જ. કારણ કે લગ્ન પ્રસંગે મળતા સૂપ એ એકદમ અલગ, હેલ્ધી, સાથે અવનવા અને ટેસ્ટી હોય છે. તો ચાલો હમણાં જ લગ્ન પ્રસંગે મેં ચાખેલા અલગ જ અવનવા સ્વાદના 12 માસ પી શકાય તેવા હેલ્ધી અને ટેસ્ટી વળી કોર્નફ્લોર વગર બનાવેલા 2 અલગ જ સૂપની રેસીપી આજે તમારી સાથે શેર કરું છું. તો શરૂઆત પહેલા સૂપથી કરીએ. પહેલું સૂપ બનાવવા માટે અહીં મેં 1 કાચી અમેરિકન મકાઈ લીધી છે. મકાઈના દાણા કાઢવાના પિલર વડે આ રીતે દાણા છે ને તે અલગ કરી લઈશું, જેથી દાણા આખા પણ નીકળે અને તૂટે પણ નહીં. મકાઈ જોઈને તમને એવું પણ થશે કે આ તો કોણ સૂપ બનાવે છે. આજે આ સૂપમાં મકાઈ તો વાપરશું, પણ બીજું એક સામગ્રી જે તમે ક્યારેય વિચારી નહીં હોય ને તેવી જ અલગ રીતની ઉમેરવાના છીએ, જે મેં પણ પહેલી વખત ચાખી હતી. હવે કાઢેલા મકાઈના દાણામાંથી અડધા મકાઈના દાણાને મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. બાકી રહેલા અડધા દાણામાંથી આપણે તેના અડધા એટલે કે 1/4 દાણાનો ઉપયોગ કરશું. મિક્સરમાં લીધેલા દાણામાં અડધો કપ પાણી ઉમેરી દેવાનું. જારનું ઢાંકણ ઢાંકી મકાઈના દાણાને કાચા જ પીસી લઈશું. અહીં જુઓ, પીસાઈ અને મકાઈના દાણાની આવી એકદમ સ્મૂથ નહીં પણ થોડી રફ પેસ્ટ બની તૈયાર થઈ ગઈ છે. સાથે જ અહીં મેં સૂપમાં ઉમેરવા માટે થોડા એવા વેજીટેબલ સમારી અને રાખ્યા છે, જેમાં અત્યારે મળતું લીલું લસણની 2 કળીઓ ઝીણા સમારેલા ટુકડામાં લીધી છે. તેની સાથે અડધો ઇંચ આદુનું ખમણ લીધું. સાથે 1 લીલી ડુંગળીને પણ ઝીણી સમારી લીધી છે અને તેની સાથે ફ્રેન્ચ બીન્સ એટલે કે ફણસીને પણ ઝીણી સમારી છે અને ગાજરના પણ એકદમ નાના ટુકડા કર્યા છે. હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી એક પેનમાં 1 ક્યુબ બટર ઉમેરી મિક્સ કરી સહેજ ઓગાળશું. સાથે સાથે તેમાં સમારેલું લીલું લસણ, ચોપ કરેલું આદુ ઉમેરી બટરને ઓગાળતા જઈ તેમાં સહેજ સાતળવાનું. અહીં આદુ લસણ સાતળવાની માઇલ્ડ સ્મેલ આવવા લાગે ને એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળીના ટુકડા ઉમેરી સાતળવાના. સાથે ગાજરના ટુકડા, ફ્રેન્ચ બીન્સના ટુકડા પણ ઉમેરી દઈશું અને તેની સાથે જ મકાઈના કાઢેલા કાચા દાણા પણ ઉમેરી દેવાના. અહીં 1 મકાઈમાંથી આપણે ટોટલ પોણી મકાઈનો ઉપયોગ કર્યો છે. 1/4 મકાઈના દાણા નહીં વાપરીએ. હવે આ બધું જ ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા જઈ સહેજ એવું સાતળશું, જેથી બધા વેજીટેબલ છે ને તે એકદમ સરસ થોડા ક્રન્ચી લાગે. લગભગ 1 થી 1.5 મિનિટ આ રીતે સતત મિક્સ કરતા જઈ અને સાતળતા જ્યારે વેજીટેબલ ક્રન્ચી થઈ અને સતરાશે ને ત્યારે મકાઈના દાણા છે ને તે એકદમ ફૂલી પણ જશે. તો આ સમયે તેની અંદર મકાઈને પીસી બનાવેલી પેસ્ટ છે ને તે ઉમેરી દેવાની. સાથે સાથે મિક્સરના જારમાં 2 કપ જેટલું પાણી ઉમેરી તે પણ ઉમેરી દઈશું. આજે આપણે કોર્નફ્લોર વગર જ એક નવું સૂપ બનાવીએ છીએ. તો સૂપ ઉકળવાની શરૂઆત થાય ને એ પહેલાં અંદર લગભગ અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી દેવાનું. હવે ગેસની ફ્લેમ લો જ રાખી બધું ઉકળવા દઈશું. લગ્ન પ્રસંગે મેં ચાખેલા આ સૂપની અંદર એક ખાસ નવી સામગ્રી ઉમેરવામાં આવતી હતી, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો અહીં મેં અડધો કપ બાજરીને 6 થી 7 કલાક પાણીમાં પલાળી અને ત્યાર પછી કુકરની અંદર મીઠું અને પાણી ઉમેરી 6 સીટીમાં બાફી લીધી છે. બાફેલો બાજરાનો દાણો છે ને તે એકદમ અંદરથી સરસ પ્રેસ થઈ જાય તેવો સરસ બફાઈ ગયો છે. તો આપણે આ બાજરીનો ઉપયોગ આ સૂપમાં કરવાના છીએ. સૂપ ઉકળવાની શરૂઆત થાય ને એટલે બાફેલી બાજરીમાંથી લગભગ પોણા ભાગની બાજરી આવી રીતે પાણીમાંથી નિતારી અને આ ઉકળતા સૂપમાં ઉમેરી દઈશું. બાકી રહેલી બાજરી ગાર્નિશ કરવા માટે રાખશું. બધું એકદમ સરસ હવે મિક્સ કરી દેવાનું છે. હેલ્થ માટે બાજરી શક્તિદાયક છે અને મેં તો લગ્ન પ્રસંગે મકાઈના આ સૂપમાં બાફેલી બાજરી ઉમેરી બનાવવામાં આવેલું સૂપ ચાખ્યું ને તો ખરેખર ખૂબ જ ટેસ્ટી અને અનોખા સ્વાદનું લાગ્યું. હવે આ સૂપને એકદમ હુંફાળ આવે એટલો સમય ઉકળવા દેવાનું, જેના માટે ઢાંકણ ઢાંકી દઈશું. લગભગ 5 મિનિટ એક સરખું ઉકળતા આશરે 5 થી 6 મિનિટ ઉકળ્યા પછી ઢાંકણ ખોલતા અહીં જુઓ, સૂપ છે ને તે કોર્નફ્લોર ઉમેર્યા વગર એકદમ સરસ ઘાટું પણ થઈ ગયું છે. બધા વેજીટેબલ પણ ચડી ગયા છે અને બાજરીના સ્વાદના કારણે આ સૂપ એકદમ અનોખું અને હેલ્ધી બને છે. સાથે ટેસ્ટી પણ એટલું જ. પીરસેલા સૂપમાં બાકી રહેલા બાજરીના દાણા છે ને તેના વડે ગાર્નિશ પણ કરી લઈએ. એકદમ અવનવું છતાં પણ બધાને ભાવે ને અને લગ્ન પ્રસંગે મળતું આ સૂપ તમને કેવું લાગ્યું એ જરૂરથી કહેજો. હવે આ સૂપથી બિલકુલ અલગ એક નવું પ્રોટીન વેજીટેબલ સૂપ બનાવવા માટે
કુકરના ખાનામાં અડધો કપ મગ લેવાના. હવે આ મગની અંદર પાણી ઉમેરી દઈશું અને ત્યાર પછી ઘસી અને સાફ કરી લેવાના છે. પ્રોટીનનો સૌથી મોટો સોર્સ કહેવાતા મગ છે ને તે એક નિર્દોષ શક્તિશાળી આહાર છે. જોઈને તો તમને એમ થશે કે આ તો મગનું સૂપ બનાવે છે, એમાં નવું શું? પરંતુ અહીં યાદ રાખજો કે આપણે લગ્ન પ્રસંગે મળે ને તેવો સૂપ બનાવીએ છીએ, એટલે કંઈક તો નવું હશે જ. સાફ કર્યા પછી ફરીથી આ મગમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર મિક્સ કરી લેવાનું. કુકરની અંદર તળિયે પાણી અને સ્ટેન્ડ રાખી તેના ઉપર આ મગનું ખાનું ગોઠવી દઈશું. ઢાંકણ ઢાંકી દઈ સીટી લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર 4 સીટી કરી આ મગને બાફવાના છે, જેથી તે એકદમ સરસ બફાઈ જાય. સીટી થઈ કુકર ઠંડુ થઈ ગયા પછી હવે ઢાંકણ ખોલતા અહીં મગ એકદમ સરસ બફાઈ ગયા છે. તો બાફેલા મગનું ખાનું બહાર કાઢી લેવાનું અને મગ સહેજ એવા ઠંડા થઈને એટલે મિક્સરના જારમાં ઉમેરી દેવાના. સાથે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને જારનું ઢાંકણ ઢાંકી મગને એકદમ સ્મૂથ પીસી લેવાના. પીસ્યા પછી જે કડાઈમાં સૂપ બનાવવું હોય ને તેના પર હોલવાળું વાસણ કે પછી ગળણી રાખી પીસેલું મગનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. ચમચાથી મિક્સ કરતા જઈ અને બધું ગાળી લેવાનું, જેથી નીચે તરફ મગનું સ્મૂથ મિશ્રણ મળે અને ઉપર તરફ મગના છોડા અલગ થઈ જાય. બધું જ ગાળ્યા પછી સૂપ બનાવતા પહેલા બીજી થોડી તૈયારી અહીં કરી લઈએ, જેના માટે અડધો કપ ગાજર ચોપ કરી અને લીધા છે. તે જ રીતે ચોપ કરેલા કેપ્સિકમ, ચોપ કરેલા વટાણા અને ચોપ કરેલા મકાઈના દાણા બધા અડધો કપ લઈશું. સાથે 1 લીલા મરચાના ઝીણા સમારેલા ટુકડા અને અડધો ઇંચ આદુને ચોપ કરી લેવાનું અને છેલ્લે અડધું લીંબુનો રસ પણ લેવાનો. સૂપ બનાવવા માટે મગનું મિશ્રણ ગાળેલું વાસણ છે ને તે ગેસની લો ફ્લેમ પર રાખી દઈએ. સાથે હજી આ મિશ્રણ થોડું ઘાટું છે ને એટલે વધારે 1 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું. તેની સાથે ચોપ ગાજર, ચોપ કરેલા મકાઈના દાણા, ચોપ કરેલા વટાણા અને કેપ્સિકમ ઉમેરશું. સાથે મરચાના ટુકડા અને આદુ પણ ઉમેરી દઈએ. મસાલામાં લગભગ અડધી ટીસ્પૂન મરી પાવડર ઉમેરશું. મીઠું આપણે પહેલાં જ ઉમેરેલું હતું એટલે અત્યારે માત્ર અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો છે. હવે બધું મિક્સ કરી ગેસની મીડિયમ ફ્લેમ પર 6 થી 7 મિનિટ એકદમ સરસ ઉકળવા દઈશું, જેથી બધા વેજીટેબલ છે ને તે સરસ ચડી જાય. 5 થી 6 મિનિટ ઉકળ્યા પછી એકદમ સરસ સુગંધ સાથે બનેલા આ હેલ્ધી અને ટેસ્ટી સૂપને સમારેલી કોથમીરથી ગાર્નિશ પણ કરી દઈએ. ગરમા ગરમ પીરસી પણ લઈએ. નોર્મલી મગનું પાણી, વઘારેલા મગ જો તમને ના ભાવતા હોય ને તો બાળકોને કે પછી મોટા વડીલોને આ રીતે પ્રોટીનથી ભરપૂર શક્તિદાયક સૂપ પીવડાવો ને તો આ એક બેસ્ટ ઇલાજ છે. સાથે સાથે આ સૂપ તો લગ્ન પ્રસંગમાં પણ એટલું જ ફેમસ છે. કોર્નફ્લોર વગર બનેલા અને લગ્ન પ્રસંગે પીરસાતા આ બંને અલગ અલગ સૂપ ટેસ્ટી પણ એવા જ હોય છે. તો નોર્મલ સૂપથી એકદમ અલગ લગ્ન પ્રસંગે મળતા આ અવનવા 2 સૂપની રેસીપી તમને કેવી લાગી? જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટ કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.